हस्त हुसैन बादशाह हस्त हुसैन दिन हस्त हुसैन दिनपना हस्त हुसैन सरदाद नदाद दस्तर दस्त यजीद हक्का के बिना ला इलाहा हस्त हुसैन सलावात رحم الله من قرا الفاتحة لا حول ولا قوة إلا بالله العلي العظيم حسبنا الله ونعم الوكيل نعم المولى ونعم النصير رب اشرح لي صدري ويسر لي امري واحلل عقدة من لساني يفقه قولي الحمد لله الذي هدانا لهذا وما كنا لنهتدي لولا أن هدانا الله لقد جاءت رسل ربنا بالحق والصلاة والسلام والتحية والإكرام على حبيبه وصفيه وحافظ سره ومبلغ رسالاته سيدنا ومولانا ابو القاسم محمد اللهم صل على محمد وعلى اهل بيته الطيبين الطاهرين الغر الميامين المعصومين المظلومين الذين اذهب الله عنهم الرجس وطهرهم وطهيرا سيما بقية الله في الأرضين وحجة الله على الخلق أجمعين روحي وأرواح العالمين على تراب مقدمه الفداء اللهم عجل لوليك الفرج صلوات اللهم صل على محمد وآل محمد فلعنة الله على أعدائهم من الآن إلى قيام يوم الدين أما بعد فقد قال إمام الرضا عليه السلام الإيمان أربعة أركان التوكل على الله والرضا بقضاء الله والتسليم لأمر الله والتفويض إلى الله صلوات اللهم صل على محمد آج حضرت علی اکبر نو دیوس چھے حضرت علی اکبر نی شان ماں قصیدو پیش کرو چھو انہیں حضرت علی اکبر نو مرتبو سو چھے یہ شاعر پتانا شیر نی اندر پیش کروانی کوشش کرے چھے اس بات سے ظاہر ہے رتبہ علی اکبر کا حضرت علی اکبر نو مرتبو شاعر بتاوے چھے کہ حضرت علی اکبر نو مرتبو سوچھے کہ جناب زینب نی کھوڑا ماں حضرت علی اکبر نیندر آوے چھے جے ماں حضرت ام لیلہ چھے ایوی ریتے حضرت زینب نی گود حضرت علی اکبر نو جھولو چھے اس بات سے ظاہر ہے رتبہ علی اکبر کا آغوش ہے زینب کی جھولا علی اکبر کا آغوش
زینب کی جھولا علی اکبر کا. شاعر ہوے حضرت حر نے کہے چھے حر تو دشمن نا لشکر ماں تھی نکری نے کیم حسین طرف آوی کیو آئے کارن تو نہ تھی کارن سمجھاوے چھے شاعر. اے حر تیرے مقادر نے کیوں آج یہ کروٹ لی. اے حر تیرے مقدر نے کیوں آج یہ کروٹ لی. کیا صبح کو دیکھا تھا چہرہ علی اکبر کا. صبح کو دیکھا تھا چہرہ علی اکبر کا. نبیوں ماں جنو حسن مشہور چھے جے روپاڑا نبی ہتا حضرت یوسف. ہوے حضرت یوسف تھی پوچھوا ماں آوے چھے. پوچھا گیا یوسف سے جب حسن کے بارے میں ہنس کر کہا یہ تو ہے صدقہ علی اکبر کا. صلوات. پوچھا گیا یوسف سے جب حسن کے بارے میں ہنس کر کہا یہ تو ہے صدقہ علی اکبر کا. اس بات سے ظاہر ہے رتبہ علی اکبر کا. صلوات پڑھو محمد یعنی آل محمد. عزیز بھائیو بزرگو انے سروے مارا ساتھیو گئی کالے جے وات اپنے تھوڑی چالو کہہ رہا تھا میں نے تھے چھے کہ انے جرا کو تھوڑو ودھارے کرینے پوری کری دو تو وات اپنی کمپلیٹ تھئی جائے. گئی کالے آ وات کہہ رہا تھا کہ اپنے ماوتر نی قبر نی وات کہہ رہا کہ ماوتر نی قبر اوپر جا رہے اولاد جائے چھے تو ماں باپ نے بہت خوشی مڑے چھے. پن موت پہلا حیات چھے, پہلا زندگی چھے. موت مور حیات ماں ماوتر نی ساتھ رہو, اینا ساتھ بیسو, اینا ساتھ واتو کروی. روایت نی اندر مڑے چھے تن جگیا ہوئے بھی چھے જ્યાં ઇન્સાન જે ટાઈમ પસાર કરે છે, પસાર કરે છે એનો અર્થ છે કે જ્યાં ટાઈમ ગુજારે છે. પરવરદિગાર એ ટાઈમને બોનસ લખે છે. એ જિંદગીની અંદર જે જિંદગી છે એ તો રહેશે, પણ એની અંદર પરવરદિગાર એના લુત્ફો કરમથી એ જિંદગીની અંદર થોડું ટાઈમ આપણું વધારી નાખે છે. આપણે પણ થોડું જ ટાઈમ ગુજારે છે, પણ અલ્લાહ તાલા એને બોનસમાં શુમાર કરે છે. પહેલું, જ્યારે ઇન્સાન સુફરા ઉપર બેસીને જમે છે, સુફરા ઉપર બેસીને ખાય છે, પરવરદિગાર આલમ જે ટાઈમ આપણે સુફરા ઉપર દસ્તરખાન ઉપર બેસીને જમતા હોય, અને ખાસ કરીને આપણે જ્યારે ઘરની અંદર બધાય સાથે બેસીને, આ એક સબ્જેક્ટ છે મારા ભાઈઓ, કે આપણા જમવાનું જે બધાયનું સમય હવે નોખું નોખું થઈ ગયું છે, કે બધા લતાબ ઉપર આ ટાઈમ ઉપર ઓલો બેસે છે, આ ટાઈમ ઉપર આ બેસે છે, મા બાપ સાથે ઔલાદ, ઔલાદ સાથે મા બાપ, લતાબ ઉપર સાથે નથી બેસી શકતા. કારણ બધાની મસરૂફિયતો છે, બધા પાસે પોતાનું કામ છે. પણ સવાબ એમાં છે કે સાથે બેસીને આપણે સુફરા ઉપર ખાય, અને જેટલી વાર આપણે સુફરા ઉપર બેઠા હોવે એટલું ટાઈમ અલ્લાહ તાલા આપણા બોનસ લાઈફમાં લખશે. તમે પૂરી અંબિયાઓની જિંદગી જોશો, 1,24,000 પૈગંબરો, એની ઘણી ઉમ્મતો, ઘણી ઉમ્મતો એવી જેના ઉપર અઝાબ આવ્યા છે, ઘણી ઉમ્મતો ઉપર અઝાબ આવ્યા. ઉમ્મતો સારી પણ હતી, ઉમ્મતો ખરાબ પણ હતી. કુરાને મજીદમાં ઉમ્મતોનો ઝિક્ર છે. ઉમ્મતે નૂહ, ઉમ્મતે લૂત, ઉમ્મતે નાકે સાલે, ઉમ્મતે હૂદ, પૈગંબરોની ઉમ્મતોનો તસ્કેરો છે, અઝાબનો પણ તસ્કેરો છે.
પણ કોઈ ઉમ્મત ઉપર આ ધ્યાન રાખજો, પૂરા કુરાનમાંથી નિચોડ પેશ કરું છું, નિચોડ છે તમારી સામે ખુલાસો, કોઈ ઉમ્મત ઉપર, કોઈ એક ઉમ્મત ઉપર એ ટાઈમમાં અઝાબ નથી આવ્યો જ્યારે એ લોકો સુફરા ઉપર બેઠા હોય. કોઈ ઉમ્મત ઉપર અલ્લાહ એ ટાઈમમાં અઝાબ નાઝિલ નહીં કરે જ્યારે સુફરા ઉપર બેઠા હોય. સોતા હશે ત્યારે અઝાબ આવી ગયું હશે, લડતા હશે ત્યારે અઝાબ આવી ગયું હશે, બીજા ટાઈમમાં અઝાબ આવ્યું હશે, પણ સુફરા ઉપર જ્યારે બેઠા પરવરદિગારે આલમ જે નિયમતો અતા કરે છે, જે રોજી અતા કરે છે, ખુદ પરવરદિગાર રાઝિક છે, એ કેમી ઉમ્મત ઉપર અઝાબ કરે જ્યારે ઉમ્મત બેસીને જમતી હશે. રિવાયતોની અંદર ઘણી વખાણ છે મહેમાનો સાથે બેસીને જમવાનું, મહેમાન એક એ હોવે કે જે આવીને હાઈલા જાય, બેઠા હોવે વાતચીત કરીને, પણ મહેમાન તમને ખબર હશે મસાહેબમાં આપણે વાંચીએ છે ઇમામ હુસૈન બની અસદના કબીલા વાળાઓને જે વસિયતો ફરમાવ્યા, જે વસિયતો ફરમાવ્યા એમાં એક વસિયત હતી કે એ બની અસદ વાળો, અમારા ઝાયર જ્યારે અહીંયા આવશે તો તમે 3 દિવસ એની મહેમાની કરશો અને કરજો મહેમાની. આજે તમે જો ઇમામ હુસૈનની અઝાદારી ઉપર દુનિયામાં ઠેક ઠિકાને કેવી રીતે અઝાદારોની ઝિયાફત થાય છે. ખેર ભાઈઓ, આ સુફરા ઉપર જ્યારે બેસવાની વાત આવે છે, ખાસ કરીને આપણે જ્યારે બેસે છે ઉતાવળ નહીં કરે, ઘણાને તો હું જોઉં છું, માફ કરજો, એક નવો શબ્દ હવે આવી ગયો છે, બુફે સિસ્ટમ. મને ખબર નહીં તમારા પાસે એ શબ્દનો અર્થ શું થાય છે. સજ્જાદભાઈ, બુફે સિસ્ટમને અલગ શું કહે છે? કાંઈ બુફે જ કહે છે, ઉભા ઉભા બસ તમે લઈ લો તમારા હિસાબથી અને ઉભા ઉભા ખાઈને હાયલા જાઓ. વધારામાં વધારે બુફે સિસ્ટમ શું છે? કુર્સીઓ તમારા માટે પડી છે, તમે જાઓ તમારે હિસાબથી તમે લઈને આવીને કુર્સી ઉપર બેસી જાઓ. ઘણા તો એવા છે ઉભા ઉભા ખાય છે, મનાઈ છે, ના કરજો. આરામથી એક રોટી ખાઓ, આરામથી બેસીને, ખાસ કરીને જુવાની આવો, મારા બચ્ચાઓ, મારા જુવાની આવો, થોડું ટાઈમ માટે ચબાવીને ખાઓ, આસ્તેથી ખાઓ, આરામથી ખાઓ, ઉતાવળ નહીં કરો. રિસ્ક ઇલાહી છે, નિયમત ઇલાહી છે. આપણા પાસે આજે રોટી કેવી રીતે આસાનીથી આવી ગઈ, આપણે કેટલું રિસ્ક આસાનીથી ખાય છે. જાઓ આફ્રિકામાં અમુક દેશોમાં, મને ખબર નહીં, આપણે તો ભલે એ કાર્તી આપણો આકોર આફ્રિકનો છે, પણ બીજા આફ્રિક તરફ જાય તો આપણે જોઈએ કાળા જ છે બિચારા, ધોરાપણીની અંદર અંદરમાં છે. એક રોટી માટે, એક મૂફુ માટે, એક ખાવાની ચીજ માટે તડફે છે. મને નથી ખબર તમારામાંથી કોણ છે જે આ રેફ્યુજીસની જિંદગી જોઈ હોય. રેફ્યુજીસ કોણ? જે બોર્ડર ઉપર રહીએ છે, ફોન્ટિયર ઉપર, ખેમાની અંદર, કોઈ લોકો માટે ઘર નથી, મકાન નથી, બત્તી નથી, સાફ પાણી નથી, ખાવાનું નથી, મેડિકલ નથી. બે દેશની વચમાં ફોન્ટિયર અને બોર્ડર ઉપર રેફ્યુજીસ, બચ્ચાઓની તાલીમ શું થાય, એ લોકોને ખાવાનું શું મળતું હશે, કેમ જીવી રહ્યા છે. આપણા પાસે આ બધી નેમતો જે આસાનીથી આવી ગઈ છે, ખાવાની ચીજો આસાનીથી મળી ગઈ છે. અમારા પાસે એક શબ્દ છે, આ શબ્દ કેને કહેવાય છે? જ્યારે ઇન્સાન મહેનત વગર બાપ કમાઈ ખાય છે. અમે કે બાપ કમાય છે, આપ કમાઈ નથી, એટલે બાપની કમાઈ ઉપર જીવે છે. જ્યારે આપ કમાઈ થશે ત્યારે કદર થશે. પણ હકીકત એ છે, ભલે બાપ કમાયું હોય કે આપ કમાયું હોય, ઇન્સાન રિસ્કે ઇલાહીનો એહતરામ કરે, રોજીનો એહતરામ કરે, રોટલીનો એહતરામ કરે. પરવરદિગારે આલમ જે નેમતો આપી છે એમાંથી એક નેમત છે ઇઝ્ઝત સાથે રોજી મળી છે. ઇઝ્ઝત સાથે રોટી મળવી આસાન છે, પણ ઇજ્જત સાથે રોટી મળવી, કોઈ આપણને ધુતકારતો નથી, કોઈ આપણને કોઈ બોલતો નથી, રોટલી આપણા સામે ઇજ્જત સાથે આવે છે. અને અગર એ રોટલી એ ખાવાનું નિયાઝ હુસૈન હોય, હુસૈન સાથે નિસ્બત રાખતું હોય, તો પછી ઇસરાફ પણ ના થવું જોઈએ. રિસ્ક ઇલાહીની બરકતની અંદર ઇસરાફ માટે રિવાયતો છે, કુલુ વશરબુ અલા તુસરેફુ, કુરાનની આયતો છે, ખાઓ પીઓ, પરંતુ ઇસરાફ નહીં કરો, ખોટું બગાડો નહીં. કેટલા ઇન્સાનો આજે ખાવા માટે, માફ કરજો અગર ક્યાંય થતું હોય તો મારી જવાબદારી નથી, આજે મારી અમુક પારિસની ભાઈઓ સાથે વાત થતી હતી, પારિસવાળા સાથે, હું એ લોકોને કીધું હું ધર્મગુરુ છું,
હું આલિમે દીન છું, હું દીનની વાત કરીશ, મને દુનિયાની અંદર એનો શું નતીજો લેવામાં આવે છે મને એની પૈડી નથી, મારું કામ છે ધર્મ શીખવાનું, તમે મને ધર્મ ગુરુ સમજો છો તો મારી ફરજ એ છે કે અમે તમને રસ્તો બતાવીએ, અમે તમને પૈસા રસ્તાવાનું કમાવાનો રસ્તો નહીં બતાવી શકે, અમે બિઝનેસમેન નથી, અમે તમને મોટી પદ્ધિ ઉપર પોલિટિકલ પોલિટિશિયન કેમ થાવ એ રસ્તો બતાવી અમને નહીં આવડે, હું પોલિટિશિયન નથી, હું બિઝનેસમેન નથી, હું ઇન્ડસ્ટ્રીઝ નથી, હું ધર્મગુરુ છું, એક તાલિબે ઇલ્મ છું, આલિમે દીન છું, મારું કામ છે કે ધર્મની અંદર જે કેવી રીતે તમારી પ્રગતિ થાય, તમે કેમ તરક્કી કરો એ તમને બતાવું, અને એની અંદર એક રસ્તો એ છે કે અગર કોઈ પોતાના માટે તરક્કી ચાહે છે તો રોજીનો એહતરામ કરે, રિસ્કનો એહતરામ કરે, બગાડે નહીં, કુળબેમાં ફેંક લઈ જાય ને ફેંકે છે, ઘણા એવા છે, અફસોસ થાય છે કે રોટલી ખાવાની ચીજો કુબેમાં જાય છે, કચરેદાનીમાં જાય છે, ઇસરાફ થાય છે, મારા ભાઈઓ પરવરદિગારે આલમ ઇજ્જત સાથે આપણને રોજી આપી છે, ભલે થોડું ખાઓ વાંધો નહીં પણ ઇજ્જત સાથે, પરવરદિગારની આ રોજીનો એહતરામ કરો, ખેર અઝીઝો એના ઉપર પછી આપણે વિચાર કરશું, અને રિવાયતો છે રિસ્ક અને રઝાકના બારામાં, તહેજ્જુદ બલાગામાં ખુતબાઓ છે રિસ્કના બારામાં, રિવાયતોની અંદર દુઆઓ છે રિસ્કના બારામાં, કુરાનની આયતો છે રિસ્કના બારામાં, હજારો રિવાયતો છે, મૌલાએ કાયનાત અમીરુલ મોમિનીન અલી ઇબ્ને અબી તાલિબ અલયહી સલાતુ વસલામ, મૌલા ફરમાવે છે એક રોજી એ હોય જેની તરફ ઇન્સાન દોડે છે, એક રોજી શું ઇન્સાન એની પછવાડે દોડે છે, અને એક રોજી એ હોય જો ઇન્સાનની પછવાડે દોડે છે, આપણે માના પેટની અંદર હતા, શું કઈ ઇબાદતો કર્યા હતા કે અલ્લાહ આપણને વા રોજી પહોંચાડ્યો, વા સુધી જ્યારે ખાલી રોજી પહોંચાડી શકે, વા સુધી આપણો રિસ્ક આવી શકે, અલ્લાહ ક્યાં નહીં પહોંચાડી શકે, અલ્લાહ રાઝિક છે, રઝાક એ મતીન છે, રિસ્ક દેવા વાળો છે, પણ આપણા અમુક યા ગુનાહો યા પછી ઇમ્તિહાન યા પછી હુકુમતની ગલતીઓ આ બધી જ્યારે ભેગી થાય છે તો ઇન્સાનની ભૂખ ફરીથી પસાર થવું પડે છે, ખેર અઝીઝો એક સમય જે અલ્લાહ તાલા ઇન્સાનને બોનસમાં લખે છે એ છે જ્યારે ઇન્સાન સુફરા ઉપર બેસે છે, આરામથી બેસો બચ્ચાઓ, આરામથી જમો, ચાબી ચાવીને ખાઓ, આસ્તે આસ્તે ખાઓ, પરવરદિગારે આલમનો શુક્ર અદા કરો, બેસો તો બિસ્મિલ્લાહ રહેમાન રહીમ થી શરૂ કરો, ખતમ કરો અલ્લાહના શુક્ર ઉપર ખતમ કરો, અલ્હમ્દુલિલ્લાહ રબ્બિલ આલમીન, ખુદાનો શુક્ર અદા કરીને ઊભા થાઓ, ઘણા એવા છે જે બેસી જાય છે અલ્લાહને યાદ નથી કરતા, ઊભા થઈ જાય છે અલ્લાહને યાદ નથી કરતા, સુફરા ઉપર બેસો, આપણા પાસે જો કેટલું સારું રિવાજ છે, આપણે સુફરા ઉપર બેસે છે અલ્હમ્દુલિલ્લાહ, કમસકમ ઇમામબાડાની અંદર આપણે ફાતિહો પરાવે છે, રહમલ્લાહ મન કરાલ ફાતિહા, બધે ફાતિહા પરે છે, જ્યારે થઈ જાય છે તો પછી ઇન્નલ્લાહ વ મલાઇકતુ ખતમ ઉપર પણ એવી રીતે, કારણ કે અમુક હજી જમતા હોવે તો આપણે આખીરમાં કાંઈ દુઆ નથી પડતા, પણ જે પોતે જમી લીધું હોવે, ફેં થઈ ગયું હોવે, એ અલ્લાહનો દિલના દિલમાં શુક્ર અદા કરીને ઊભો થઈ જાય, ખુદાનો શુક્ર અદા કરે, બહરાલ અઝીઝ રીત છે, આપણા પાસે મહેમાન આવે મહેમાનનો એહતરામ કરો, કારણ કે મહેમાન રોજી લઈને આવે છે, મહેમાન રિસ્ક લઈને આવે છે, રિવાયતોની અંદર એક સબબ રિસ્કમાં વધારો કરવા માટે મહેમાનની મહેમાન નવાઝી છે, એક શેર હું જોયો હતો, માશાલ્લાહ ઉર્દુ સમજો છો તમે બે ચાર જણા, બહુ સારી રીતે આ શેર વાંચી સંભળાવી દઉં તમને, સુફરા ઉપર લખેલું હતું, મને બહુ ગમ્યું એ શેર, હતો ઉર્દુમાં લખેલું, શુક્ર ખાલિક કા અદા કર આમદે મહેમાન પર, મહેમાન અગર આવ્યો હોય તો શુક્ર ખાલિક કા અદા કર આમદે મહેમાન પર, રિસ્ક અપના ખા રહા હૈ તેરે દસ્તરખાન પર, સલવાત પડજો મોહમ્મદ અને આલે મોહમ્મદ પર, રિસ્ક અપના ખા રહા હૈ તેરે દસ્તરખાન, પોતાનું રિસ્ક ખાય છે પણ સુફરો કેનું છે, સુફરો આપનો છે, ભારત અઝીઝો
આના ઉપર તો આપણી ચર્ચા થઈ શકે. બીજો સમય જે અલ્લાહ તાલા આપો બોનસ લખે છે, અટાને ઘણા ભાઈઓ ઝિયારતમાં ગયા છે, ખાસ કરીને હરમ ઇમામ હુસૈન માટે રિવાયત છે. જેટલું ટાઈમ ઇન્સાન ઇમામ હુસૈનના હરમમાં પસાર કરે છે, હરમ એ આબા અબ્દુલ્લાહ હુસૈન, દુઆ ગુજારું છું પરવરદિગાર જે મોમિનીન મુશ્તાકાન હજ્જો ઝિયારત છે બધાને ઇમામ હુસૈનની ઝિયારત નસીબ ફરમાવો, બધાને આબા અબ્દુલ્લાહ હુસૈનની રોઝાની ઝરીની ઝિયારત નસીબ ફરમાવો. એક ઇશ્તિયાક, એક મોહબ્બત, એક ઇન્સાનનો જઝ્બો એ હોય છે કે આબા અબ્દુલ્લાહ હુસૈનની કરબલાની ઝિયારત નસીબ થાય. પણ એનો ફાયદો શું છે? રિવાયતમાં છે એનો ફાયદો એ છે કે જેટલું ટાઈમ પોતે હરમમાં બેસે છે, માફ કરજો હું પણ બુહુબમાં જાઉં છું ઝિયારતમાં, કેટલા વર્ષોથી અમે ઉમરામાં નવો વર્ષ બોનાને અમે હરમ એ ખુદામાં કરે છે, ખાને કાબાની સામને પીલ 12 વાગ્યે બરાબર રાતના ટાઈમ અને વર્ષ ચેન્જ થાય છે, અમે તમારા સર્વે માટે દુઆ કરવા માટે માં બેઠા હોય. અલ્લાહુમ્મા કુલ્લે વલિયકલ પરીએ છે, ઇલાહી અઝમલ બલા પરીએ છે, બધાય મોમિનીની ઝિયા સલામતીની દુઆ કરે છે. આ તો અમારી ફરજ છે, અમે બજા લાવે છે. ઘણા એવા છે જે માશાલ્લાહ રિસેપ્શનમાં શામરમાં ફરતા હોય, શોપિંગમાં ફરતા હોય, જાઓ હું નથી કહેતો કે તમે શોપિંગ નહીં કરો, હું નથી કહેતો કે તમે એમાં ખરીદારી નહીં લ્યો, કફન લ્યો. કરબલાનું કફન કેનો નસીબ થાય? નસીબવાળાને નસીબ થાય. કરબલાથી મુસલ્લો લઈએ, કરબલાથી તસ્બી લઈએ, કરબલાની ચીજો મુબારક છે આપણા માટે, તબરુક છે બધી ચીજો. પણ આપણે જ્યારે કેલ્ક્યુલેશન કરીએ કેટલું ટાઈમ આપણે હોટલમાં રહીએ છીએ, કેટલું ટાઈમ આપણે હરમમાં રહીએ છીએ, તો તમે 24 કલાકમાં હિસાબ કરશો તો સુબાના નમાઝમાં 1 કલાક, ઝોહર અસરમાં 1 થી 1.5 કલાક, મગરીબ ઈશામાં 1 કલાક 1.5 કલાક, અને શાયદ શબમાં પહોંચી જાય તો 1.5 કલાક. 24 કલાકમાં 4 કલાક ઇમામ હુસૈનના હરમમાં, 20 કલાક કહેવાની જરૂરત નથી, 1/2 રાત તો નિંદરમાં પસાર થઈ જાય છે. હરમમાં ક્યાં રહીએ છીએ? હરમમાં રહેવાનો સવાબ અમારા સાથે હજ ઉમરામાં. આ પારિસથી હું અજબ થઈ ગયો. ફ્રેન્ચ પર્સન હતા, નાસુનાની તરફ ફાંસે નહીં, ખરેખર ફ્રેન્ચ હતા. ધણી બાઈ નવા નવા શિયા થયા હતા, તોફિક થઈ આપણા ઓલમાં ખિદમત ફરમાવ્યા, નવા નવા શિયા થયા અમારા સાથે ઉમરામાં. તમને ખબર છે આપણે ખોજા, આપણે પાક્કા શિયા, આપણે એમ વિચાર કરે છે અમારા જેવા શિયા તો દુનિયામાં દેખાય પણ નહીં, અમારા જેવા સાચા શિયા તો અમને મળે પણ નહીં. આ બધા નવા શિયા એમ સમજે છે હજી લોકો ઈમાન પાકું નહીં હશે. આજો વાત ઈમાન ઉપર પાછી આવી ગઈ. ઈમાન, આપણો ઈમાન વારસામાં મળ્યો છે, આપણો ઈમાન મા બાપથી મળ્યો છે. જે વા ઈમાન લઈને આવ્યા છે, જાણીને સમજીને મારેફત સાથે ઉમરામાં આવ્યા, તમે યકીન જાણો હું ગોતતો તો એ લોકો હોટલમાં ક્યારે દેખાય છે? હું જ્યારે હરમમાં જાઉં, જ્યારે ખાને ખુદામાં જાઉં, એ લોકોને હું હરમમાં જોતો હતો. ખાને ખુદા પાસે ધણી બાઈની બેઠા છે, કુરાન પડે છે. લગભગ 5 દિવસ અમે મદીના હતા, 5 દિવસ અમે મક્કા હતા, લગભગ 10 દિવસનું સફર. આ લોકો જ્યારે બેની અમારી જરાક ચર્ચા ચાલુ થઈ, એકબીજા સાથે હું વાતો કરવો મહિનો, તો હું પૂછ્યો, હું જોયું તમે બે જણામાં કુરાન પડો છો, કેટલા કુરાન ખતમ કર્યા? તમને ખબર છે શું બોલ્યા મને એ લોકો? મારું પોતાનું આલિમ તરીકેથી માથું નમી ગયો શર્મિંદગીથી. હું તાલિબે ઇલ્મ, હું મૌલાના, પણ મારું ઈમાન એટલું પાકું નથી જેટલા એ લોકોનું પાકું છે કે મૌલાના મેં 14 કુરાન પઢ્યા છે, 14 માસુમીને હદીઓ કરો. અલ્લાહ અલ્લાહ, સલવાત પડજો મોહમ્મદ અલી આલી મોહમ્મદ. 10 દિવસના સફરમાં, 10 દિવસના સફરમાં, અને એમ નહીં કે બે મળાવીને 7 કુરાન પહેર્યા હોય, નહીં, આ 14 કુરાન પહેર્યો, આ 14 કુરાન પહેર્યો, કેને હદિયા કરવા માટે? 14 માસુમીને. અલ્લાહુ અકબર. હું વિચાર કરું છું, હું આલિમે દીન, હું અહીંયા આવ્યો છું અહકામે ઉમરા શીખાડવા માટે. હું વિચાર કરું છું કે હું શબમાં જાઉં છું 4-5ને લઈને. હું વિચાર કરું છું કે અલ્હમ્દુલિલ્લાહ મને કેવો સારો નસીબ, હું ખુદાના ઘરની સામે દુઆ કર્યું, પરવરદિગાર આ જોડીને સલામત રાખજે. આ છે 14 માસુમીના આશિક. માસૂમને કુરાન હદીઓ કરે છે, માસૂમને કુરાન પડીને અહલે બૈતને હદીઓ ફરમાવે છે. આને કહેવાય ઈમાન.
આને કહેવાય પાકા ઈમાન. ભાઈઓ, આ જે સમય અમે પસાર કરીએ છીએ પાછું નહીં મળશે. લઈ તો શબાબો લના યહૂદ, જિંદગી ના ટાઈમ પસાર થઈ ગયા, થઈ ગયા, પાછું નહીં આવે. આ મોહરમ દોમિલ વેન્થો પતી ગયો એટલે ગયો, હવે આવતા વર્ષે આવશે દોમિલ વેન્કાતર નો મોહરમ હશે. દોમિલ વેન્થો ગયા પ્રાથી, જેટલું સમય મળે ઝિક્ર ઇલાહી માં મશગુલ રહીએ, આયાત ઇલાહી માં મશગુલ રહીએ, મારી રોજીમાં બરકત નથી થતી, મને જરા કઈ દુઆ શીખાડી દો. ઇમામ કે દુઆની જરૂરત હતી તારા માટે અને મારા શિયાઓ માટે પૈગામ છે. રિસ્કમાં બરકત જોઈએ છે, રોજીમાં વધારો કરે છે. સલવાત પર જો મોહમ્મદ અને આલે મોહમ્મદ. ભાઈઓ, મને જરાક જલ્દી જલ્દી પૂરું કરવું છે, કારણ કે મારા પાસે સમય નથી. ઘણા એવા સબ્જેક્ટો છે જે મને પસાર થવું છે. બીજી ચીજ, હરમ ઇમામે હુસૈનમાં જે ટાઈમ પસાર કરે છે એનો સમય બોનસ. ત્રીજું અને આ છેલ્લું બયાન કરું છું, જે નવજવાન દીકરા યા દીકરી એના મા બાપ સાથે, જિંદા મા બાપ, જીવતા મા બાપ, જે મરી જશે, ગુજરી જશે, વફાત પામી જશે, કબર ઉપર જાશું, એ બીજું. પણ જિંદગીમાં, હયાતીમાં જે મા બાપને સમય આપે છે, મા બાપ સાથે બેસે છે, મા બાપ સાથે વાતો કરે છે, એનો સમય પરવરદિગાર બોનસમાં લખે છે. બોનસમાં યાની ફાયદામાં, પ્રોફિટમાં. તારી જિંદગીમાં આ સમય જે તું મા બાપની ખિદમત કર્યો છો, મા બાપની સેવા કર્યો છો, એનો સવાબ પરવરદિગાર એટલું લખશે કે જેનો કોઈ હિસાબ નથી. રિવાયતો એટલી પૈરી છે કે મા બાપની ખિદમતની કે જેનો કોઈ હિસાબ જ નથી. અઝીઝ ભાઈઓ, બુઝુર્ગો અને સર્વે સાથીઓ, આ ઇન્સાન જે પોતાના ઈમાનને મજબૂત કરવા ચાહે છે, આજે હું બીજો ક્લિપ ચાલુ કરું છું. મને આશા નથી કે હું મારી વાતને પૂરો કરી શકીશ આ અશરાની દરમિયાન, પણ જ્યાં સુધી પહોંચાડી શકતો હોય તમારી સુધી પહોંચાડી દઈશ. ઈમાનના ચાર રુકન છે. એક રુકન તવક્કુલ ઉપર આપણે થોડીક ચર્ચા કર્યા, હવે આપણે આવે છે વ તફવીઝો લે અમરિલ્લાહ, અલ્લાહના કઝાઓ કદર ઉપર રાજી રહું. આસાન નથી, બહુ જ મુશ્કેલ મરહલો છે. એક ઇન્સાન જ્યારે કોઈ મુસીબત આવી જાય છે, તવજ્જો, જે આજે ફ્રાસ કહેવા ચાહું છું જરા ગંભીર છે. આ બધું જે વાતું કહ્યું છું, તમારું ઝહેન અગર તૈયાર થઈ ગયું છે તો આ મારા ફ્રાસ માટે તૈયાર રાખજો, કારણ કે હવે આ જે ફ્રાસ હું કહેવા ચાહું છું જરા ગંભીર ફ્રાસ છે. ખુદ ગઈકાલે હું વાત કર્યો, રસૂલ નારાજ થઈ છે અમુક જગ્યા ઉપર, રસૂલ નારાજ, રસૂલ નિર્વે થયા. હવે વાત આવી ગઈ, ખુદા ક્યારે નારાજ થાય છે, ખુદા ક્યારે બંદાઓથી નિર્વે થાય છે, ખુદા ક્યારે બંદાઓ પર નારાજગી જાહેર કરે છે. બહુ ખતરનાક સિચ્યુએશન છે. આપણો ખુદા અગર નારાજ થઈ ગયો, જેના માટે આપણે કહે છે જે ખુદા રાજી થઈ જાય, રિઝન બે કઝાઈહી વ તસ્લીમન લે અમરે, આપણે બધે આમાલ કરે છે રિઝાએ પરવરદિગાર માટે, ઈ જ ખુદા ક્યારે નારાજ થાય છે. આ ફ્રાસ બહુ ખાસ, બહુ ઇમ્પોર્ટન્ટ ફ્રાસ બયાન કરવા ચાહું છું. કેવા પહેલા મારું પોતાનું શરીર જરા દૂજી રહ્યું છે, કેમ બયાન કરું? કારણ ખુદાની નારાજગી. ખુદા કોઈ સાથે નારાજ થાય પછી એનો ઠિકાનો ક્યાં હશે? ક્યારે નારાજ થાય છે? એક જગા આજે બયાન કરીશ, અગર સમજી શકતા હોય આગળનું પણ આપણે બયાન કરશું ખુદા ક્યારે નારાજ થાય છે. રિવાયતમાં મળે છે, જ્યારે કોઈ બંદો, જ્યારે કોઈ એક ઇન્સાન ખુદાની શિકાયત બીજા બંદાઓ પાસે કરે છે. એક ઇન્સાન કેની શિકાયત? અલ્લાહની શિકાયત. મારો પરવરદિગાર મને રોજી નથી આપતો, કેવો રાગ રાજીક છે, કેવો મારો અલ્લાહ છે મારી જવાન ઓલાદને તકલીફમાં રાખી દીધું છે,
કેવો અલ્લાહ છે જે મને બીમારી આપી દીધું છે? કેવો અલ્લાહ? અલ્લાહની શિકાયત. અગર કોઈ અલ્લાહની શિકાયત બંદાઓથી કરે છે, ખબર છે રિવાયતોની અંદર શું છે? એને કહેવામાં આવે છે શિર્ક ખફી. એ ઇન્સાન મુશ્રિક બની જાય છે. અલ્લાહની શિકાયત બંદગાને ખુદાની સામે, એ ગુનાહે કબીરા છે. બંદાની શિકાયત બંદાની સામે ચાલે, બંદાઓની શિકાયત ખુદાની સામે ચાલે, પણ ખુદાની શિકાયત ખુદા રા કોઈ બીજાની સામે નહીં કરતા. આજે આ બે ફ્રાસ છે, મને કદાચ આ પૂરી કરી દેવું છે તો હું પૂરી કરી શકું છું. અઝીઝો, રસૂલે ખુદા એની જિંદગીની અંદર એટલી ભલામણો ફરમાવ્યા છે. યાદ રાખો, અલ્લાહ સિવાય કોઈ બીજાની ઇબાદત નહીં કરતા, અલ્લાહ સિવાય કોઈ બીજા પાસે નહીં માંગતા. ઇયાક નઅબુદુ વઇયાક નસ્તઈન. અલ્લાહની ઇબાદત કરો અને અલ્લાહ પાસેથી મદદ માંગો. બધી મદદનો મરકઝ અલ્લાહનું છે. આપણે યકીનન યા અલી મદદ કે છે, યા સાહેબુ ઝમાન મદદ કે છે, પણ મૌલા અલી પણ અલ્લાહ પાસેથી મદદ માંગે છે અને વાથી મદદ લઈને આપણને મદદ દે છે. વસીલો જાયઝ છે, પણ એમ કહેવાનું કે ખુદા કોઈ મદદ નથી કરતો, માઝલ્લા, ખુદાની કોઈ મદદની જરૂરત નથી, માઝલ્લા, ખુદાની કોઈ ઇબાદતની જરૂરત નથી, એ ગુનાહે કબીરા છે. ઇન્સાન અલ્લાહ પાસેથી મદદ માંગે, યા અહેલે બૈત પાસેથી મદદ માંગે, યા અહેલે બૈતના વસીલાથી મદદ માંગે, અસલ મદદ કરવા વાળો પરવરદિગારે આલમ છે, જાતે ઇલાહી છે, જેને કહેવાય છે વિલાયતે તકવીની અલ્લાહ પાસે છે. અમે વિલાયતે તશરી અહેલે બૈત રાખે છે. એક લાંબી બહેસ છે કે કેના પાસે કેટલો અખ્તિયાર છે, કોણ કેટલી મદદ કરે છે, કોણનો માલિક પરવરદિગાર છે. ઇન અરાદ શયન અય યકુલ લહુ કુન ફયકુન. આ કુન અને ફયકુનની તાકાત ફકત અલ્લાહ પાસે છે. કોઈ પાસે કુન અને ફયકુનની તાકાત નથી. એ બધી તાકાતો અલ્લાહ અગર તકસીમ કરે છે તો બંદગાને ખુદામાં જેની ચોટની ફરમાવે છે, એ ખાસાને ખુદા, ઔલિયાએ અલ્લાહ, અહેલે બૈત મોહમ્મદ અને આલે મોહમ્મદ અલૈહી સલાતુ વસલામ છે. જલ્દીથી તમને વાક્યો સંભળાવી દો, પછી તમે નતીજા ઉપર પહોંચી શકો. હું તમને કીધું હતું નવી મજલિસમાં હઝરતે અબુ ઝર, હઝરતે સલમાન, હઝરતે મેગદાદની વાત આવશે. ઈમાનના દરજા ઉપર પહોંચ્યા છે, 10 દરજા ઉપર, 9 દરજા ઉપર, 8 દરજા ઉપર. હવે જ્યારે વાક્યો પૂરો થશે, આપણે પોતે એક નતીજો કાઢશું, આપણે કઈ દરજામાં પહોંચ્યા છું. વાક્યો જરાક જલ્દીથી સાંભળી લ્યો, તાકે આ વાક્યો પૂરો થઈ જાય, શાયદ પૂરો થઈ જાય તો બહુ સારું. હઝરતે સલમાન ઈમાનના 10મા દરજા ઉપર, મિન્ના અહેલ બૈતના મિસ્દાક, રસૂલે ખુદા સાથે બેઠા છે, ચર્ચા શેની થઈ રહી છે? મોત ઉપર ચર્ચા થઈ રહી છે. મોત કેવી રીતે આવશે? મોમિનની મોત, મુનાફિકની મોત, કાફિરની મોત, ઇન્સાનોની મોત, જાનવરોની મોત, મલેકુલ મોત આવશે? શું હાલત થશે ઇન્સાનની? પૈગંબર મોત ઉપર ચર્ચા કરી રહ્યા છે, અસહાબ સવાલ કરી રહ્યા છે, પૈગંબર જવાબ આપી રહ્યા છે. જનાબે સલમાન કોણામાં બેઠા છે, ગોરથી બધું સાંભળે છે. જ્યારે આ ચર્ચા પૂરી થઈ ગઈ, મહેફિલ ખતમ થઈ ગઈ, આસ્તેથી હઝરતે સલમાન રસૂલે ખુદા પાસે આવે છે. યા રસૂલલ્લાહ, હું તમને કાંઈ પૂછી શકું? રસૂલે ખુદા કહે છે, હા સલમાન, બતાવો શું પૂછવું છે? કે હું બધાના વચ્ચે નથી પૂછ્યો, એનો એક ખાસ કારણ હતો. યા રસૂલલ્લાહ, એક વાત તો મને ખબર છે કે તમારા પાસે ઇલ્મે ગાયબ છે, તમે જરાક મને મારી મદદ કરજો. આજે મને જરાક બતાડજો કે મારી મોત ક્યારે આવશે, મારી મોતનો સમય ક્યારે છે? તમે એટલી બધી સવાલના જવાબ આપો છો મોત ઉપર, પણ મારા સવાલનો જવાબ આપો કે મારી મોત ક્યારે આવવાની છે. જનાબે રસૂલે ખુદા સલમાનને જોયે છે, સલમાન એટલું બધું ખબર છે, એ પણ ખબર નથી કે મોતનો સમય અલ્લાહ સિવાય કોઈને ખબર નથી? હા, અમને ખબર છે, પણ અમને બતાડવાની ઇજાજત નથી, એ પણ તમને ખબર છે. સલમાન,
તમારાથી કાંઈ સંથળાયેલું નથી, તું તો ઇલમે કોનો મકાન જાણે છે, ઇલમે અવલીનો આખરીન તારા પાસે છે, સલમાન તું મિન્ના હલલભાઈ છો, ઈમાનના 10 દરજા ઉપર છો, એ સલમાન હું તને મોતનો સમય નહીં બતાડું પણ તને 4 નિશાની બતાડું છું, સાંભળજો, 4 અલામતો, 4 સિમ્બલ્સ બતાડું છું, આ 4 સિમ્બલ્સ પૂરા થશે સમજી જાજે તારી મોતનો સમય બાજુમાં છે, મોત તારી બાજુમાં આવે છે, તું મોતની બાજુમાં જાય છે, 4 નિશાની, 4 સિમ્બલ્સ, પહેલું સલમાન પહેલી વાત યાદ રાખજે, તારી મોત મારી મોત પછી છે, હું જઈશ પહેલા દુનિયાથી પછી તું જઈશ, એટલે મારી જિંદગીમાં તું જવાનો ગારંટી, તું અહીંયા રહેવાનું છે, પહેલા હું જઈશ પછી તારી મોત છે. સલમાન કહે છે યા રસૂલલ્લાહ ઠીક છે. બીજી સલમાન તારી મોત મક્કા અને મદીનામાં નહીં થશે, મક્કા અને મદીનાથી બહાર તને અહીંયા આ જગ્યામાં મોત આવવાની નથી, તું અહીંયાથી બહાર જવાનો છું. એમ હું અહીંયાથી જઈશ કે હા જવાનું છે, જવું પડશે, અને તારી મોત સમીને મક્કા અને મદીના ઉપર લખેલી નથી. એમ ત્રીજી નિશાની, એ સલમાન મોત પહેલા તું એટલો બીમાર પડી જઈશ, એટલો તું મરીઝ થઈ જઈશ કે તને બિસ્તરથી ઊભા થવાની તાકાત નહીં રહેશે, તું એટલો મલાર્દ થઈ જઈશ, તું બીમાર એટલો સખત કે તારા ખાટલા ઉપરથી બિસ્તર ઉપરથી ઊભો થવાની તાકાત નહીં રહેશે, સહારા દઈને તને ઉપાડવું પડશે, તું તારી અખતિયારથી ઊભો થવાની પણ તારી તાકાત ખતમ થઈ જશે, કેટલા બીમાર પડી જશે કે હા સલમાન. ચોથી નિશાની, એ સલમાન દુનિયાથી જવા પહેલા તું એક સાહેબે કબ્ર સાથે વાતું કરીશ, એક મૈયત સાથે, એક મુર્દા સાથે તારી વાતચીત થવાની છે. આ 4 નિશાનીઓ પૂરી થશે પછી તને મોત આવશે. મારા બાદ મક્કા મદીનાથી બહાર મરવા પહેલા સખત બીમાર જાવા મોત દુનિયાથી એક સાહેબે કબરથી તારી વાતું થશે, તું વાતચીત કરીશ. સલમાન 4 નોંધ લઈ લે છે, બરાબર છે. દિવસો પસાર થાય છે, એ દિવસ આવી ગયા જ્યારે આપણા રસૂલ 11 હિજરીમાં 28 સફર દુનિયાથી રુખસત ફરમાવે છે, આ પડદા ફરમાવે છે, જાય છે. બધાએ મુસલમાન મદીનામાં ગમગીન છે, મસ્જિદ નબવીમાં આજે જ્યાં ગુંબદ ખિઝરા છે એની નીચે જ્યાં કબરે રસૂલ છે ત્યાં દફન કરવામાં આવે છે. સલમાન પણ ગિરિયા કરે છે, સલમાન પણ રડે છે, રહેમતુલ્લિલ આલમીન અમને મૂકીને હાઈલા ગયા, જે અમને બાનીએ ઇસ્લામ ઇસ્લામ શીખાયરા એ અમને મૂકીને હાઈલા જાય છે. તકલીફ દુઃખ અને ગમ છે, પણ સાથે સાથે 4 નોંધમાંથી એક નોંધ લઈ લીધા હતા. પૈગંબર શું ફરમાવ્યા હતા? સલમાન મારી મોત પહેલા થશે, મારી મોત બાદ તારી મોત થશે. સલમાનને એમ થયું કે મારી હવે પહેલી નિશાની પૂરી થઈ, કારણ કે રસૂલ ગયા છે, હવે મારા પાસે 4 નિશાનીઓ છે, 4માંથી પહેલી થઈ ગઈ કે રસૂલ આવીને ગયા છે. બીજી નિશાની હવે શું છે? મક્કા અને મદીનામાં છો તમે, પણ તમારી મોત અહીંયા નથી, ખિલાફતનો જમાનો આવે છે. સલમાન બધું જોઈ રહ્યા છે. અમુક અસાબ એવા હતા જે પૈગંબરની વફાત બાદ મક્કા અને મદીના મૂકીને, ખાસ કરીને મદીના મૂકીને હૈલા ગયા, જુલમ જોઈ નથી શક્યા. હવે એ જુલમ કેટલું જુલમ હતો તમે સહન સાંભળીને સહન કરી શકો? કેટલા દિવસ આપણે જ્યારે આ વાત સાંભળે છે આપણને એમ થાય છે કે ખરેખર 28 સફરના પૈગંબરની વફાત 7 દિવસ અંદર ફાતેમા ઝહરાના ઘરના બાયણાને બારવામાં આવે છે. કેટલા દિવસ? 7 દિવસ. એટલે રબીઉલ અવ્વલની 5 તારીખ હશે. રસૂલે ખુદાની વફાત બાદ એક ફલસફો ઓલમાનું જે 8 રબીઉલ અવ્વલ સુધી ખેંચા છે મોહર્રમને, એ પણ એક હતું. એક તો વિદાય અયામે હસા, અને સાથે સાથે એ હઝરતે મોહસિનની શહાદતને આપણે યાદ કરીએ. હઝરતે મોહસિનની શહાદત વતને માદરમાં જે થઈ છે, યા 4 રબીઉલ અવ્વલ યા 5 રબીઉલ અવ્વલ, યાની પૈગંબરની વફાત બાદ અઠવાડિયાની અંદર અલીના ગલામાં દોરી નાખવામાં આવે છે. સલમાન બધું જોયે છે, મોહસિનની શહાદત, જનાબે ઝહરાની મુસીબત. ખેર અઝીઝો, જનાબે સલમાન બધું જોઈ રહ્યા છે, પણ અમુક અસહાબ એવા હતા રસૂલે ખુદાના
જે મદીના મુખીને હાઈલા ગયા, જેમાં એમાંથી એક હઝરતે બિલાલ હતા. બિલાલ જોઈ ના શીખા, બિલાલથી આ ખમાતું નહોતું. બિલાલ કે મારાથી નહીં જોવાશે આ બધું, કે હું જનાબે ઝહરાને આવી તકલીફમાં જોઉં, આવી મુસીબતમાં જોઉં. બિલાલ હાઈલા ગયા મદીના મુખીને. એટલે પછી જ્યારે બિલાલ પાછા આવે છે, થોડા દિવસ બાદ જનાબે ઝહરાને ખબર પડે છે કે બિલાલ આવ્યા છે. હઝરતે ઝહરા બિલાલ માટે સંદેશો મોકલાવે છે. ફિઝા બિલાલ ને કે હું એને બોલાવું છું, રસૂલની વાલી દીકરી ઝહરા બોલાવે છે, આવો બિલાલ, આવો, તું મારા રસૂલનો મુઆઝ્ઝિન છો. બિલાલ આવે છે ફાતેમા ઝહરાના ઘર ઉપર. શહેઝાદી તમે મને યાદ ફરમાવ્યા, બિલાલ મારા બાપા તારી અઝાન સાંભળીને બહુ રાજી થતા. બિલાલ તું જ્યારથી ગયો છે મને તારી આવાજ સાંભળવા માટે નથી મળી. ફાતેમા ઝહરા જેને ખાહિશ કરે, બિલાલ તું અઝાન દે, ઝહરાને તારી આવાજ સાંભળવી છે, ફાતેમા ઝહરાને તારી આવાજ સાંભળવી છે. યાદ રાખજો, આજે હઝરતે અલી અકબરનો દિવસ છે. હઝરતે ઝહરા બિલાલને અઝાન સાંભળવા માટે ખાહિશ ફરમાવે છે. અઝીઝો, અમુક અસહાબ એવા હતા જે મદીના મૂકીને હેલા ગયા, અમુક મદીનામાં હતા. ખિલાફતના જમાના ચાલુ થયા, અબુ બકર સાહેબના જમાના ગયા, ખલીફ સાનીનો જમાનો આવે છે. ત્યાં ક્યાં? ઈરાનની બાજુમાં, જે બધી જગ્યા ઉપર ઈરાની રહેતા હતા, ત્યાં મદાયનની અંદર ગવર્નિંગની જરૂરત હતી. હઝરત અલી પાસે સંદેશો આવે છે ખિલાફતનો, સલમાનને સમજાવો. સલમાન મદાયનનો રહેવાસી છે, ફારસી જાણે છે, અમને માય ગવર્નની જરૂરત છે, સલમાનને ગવર્નર તરીકેથી મોકલાવે. હઝરત અલી કહે છે હું સલમાનને વાત કરીશ. સલમાન આવે છે. હઝરત અલી કહે છે સલમાન તને મદાયન જવું પડશે ગવર્નર તરીકેથી. સલમાન કહે છે હું બૂઢો છું યા અલી, હું ક્યાં ગવર્નરી સંભાળી શકું. કહે છે નહીં, તું અહેલે ઝબાન છો, તું વાં જા અને જિમ્મેદારી સંભાળ, અને તને વાં જઈને તારી જિમ્મેદારી પૂરી કરવી છે. સલમાન કહે છે યા અલી બધું મૂકી દો, એક ફ્રાઝમાં મને સમજાવજો, મને જવું જોઈએ કે ના જવું જોઈએ. હું જાઉં વાં તમારું હુકમ શું છે. હું ઇતાતે ઇમામમાં છું, હું ઇમામનો હુકમ માનીશ, મને ખિલાફતની વાત નથી કરવી. ખલીફા શું ચાહે છે મને નથી ખબર. યા અલી તમે ફરમાવો, તમે મને હુકમ આપો છો કે હું અહીંયા તમને મૂકીને જાઉં. મૌલા કહે છે સલમાન ઇસ્લામને બચાવવો જરૂરી છે, તારી જરૂરત છે મદાયનમાં. અલી ચાહે છે તું મદાયનમાં જા. અલી તમે મને કહો છો, મને એક ખાહિશ પૂરી કરવી હતી, મારી એક તમન્ના હતી, મારી એક આરસુ હતી. જ્યારે આ બેની વાતચીત થાય છે, અલી કહે છે સલમાન તારા મારા પાસે કઈ ખાહિશ કરવી છે. યા અલી મારી એક તમન્ના રહી ગઈ છે, મારી એક ખાહિશ રહી. સલમાન કહે છે, સલમાન કહે છે મારી એક ખાહિશ છે. શું ખાહિશ છે સલમાન તારી? સલમાન કહે છે મારી તમન્ના હતી મારી નમાઝે જનાઝા મારો ઇમામ પર આવે, મારી નમાઝે જનાઝા મારા મહોલા પર આવે, મારી નમાઝે જનાઝા મારા આકા પર આવે. હું બૂઢો થઈ ગયો છું, મદીનામાં ગુજરી જઈશ, તમે અહીંયા છો, તમે મારી નમાઝે જનાઝા પર આવશો. હું મદાયનમાં જઈશ, મારી નમાઝે જનાઝા કોણ પર આવશે? અલી છાતી ઉપર હાથ રાખી છે, સલમાન હું આવીશ નમાઝે જનાઝા પર આવવા માટે, હું ખુદ આવીશ, તું યાદી નહીં કર. અલીના પારોલ છે તને, અલી વચન આપે છે તારી નમાઝે જનાઝા પડાવવા માટે અલી મદાયન આવશે. ખુદાની કસમ આ વચન છે, દુનિયાવાળાને બતાવે છે કે તમે જ્યારે અમારા ઉપર યકીન રાખો છો, અમારી ઇતાત કરો છો, અમે તમારી કેવી મદદ કરીએ છીએ. ક્યાં મદાયન, ક્યાં મદીના, પણ અલી નમાઝ જનાઝા માટે વચન આપે છે. સલમાન તું જા, હું આ વિસ્તારી નમાઝ જનાઝા ફરાવવા માટે. બસ અઝીઝો, સલમાન તૈયારી કરે છે જવાની. આજે હું આ વાક્યો પૂરો કરી શકતો હોત બહુ સારું હોત, પણ અફસોસી છે પોણી કલાક નીકળી ગઈ. સલમાન એનો મને તકવો બતાડવું છે, મને આ ગુજરી જવું બહુ આસાન છે. મને એમ થાય છે કે વાક્ય બયાન થઈ ગયો, થોડો વાક્ય બયાન થઈ ગયો, તમે રાજી થઈ ગયા. નહીં અઝીઝો, મને ઢગલે ઢગલે બતાડવું છે સલમાન કોણ છે, એનો ઈમાન કેટલો પાકો, એની જિંદગી કેવી સાદી. સલમાન મદાયન જાય છે. જ્યારે મદીનાથી નીકળતા હતા, પાછું વરીને ફોન્ટિયર જોયે છે, મદીનાની દીવારો જોયે છે. એક મર્તબા ઉભા રહીને બીજી નોંધ જોવા માંડ્યા. રસૂલે ખુદા શું ફરમાવ્યા હતા? સલમાન તારી મોત આ જમીને મદીના અને મક્કામાં નહીં હશે, તારી મોત અહીંયાથી બહાર હશે.
યા રસૂલલ્લાહ તમે સાચું ફરમાવ્યા હતા, હું હવે અહીંયાથી મૂકીને જાઉં છું, આ જમીન ઉપર હું પાછું નહીં આવીશ, તમે મને ફરમાવ્યા હતા કે મારી મોત આ જમીન ઉપર નથી, મદીનામાં મારી મોત નહીં આવશે, મને તસલ્લી મળી ગઈ છે, અલી મારી નમાઝ પઢાવવા માટે આવી જશે, જ્યાં હવે મોત આવી જાય પરવા નથી. સલમાન નીકળતા નીકળતા બે નોંધ, બીજી નોંધ લઈ લીધા. બીજી નોંધ શું છે? મોતની નોંધ, મોતની તમન્ના. મોત ક્યાં આવશે? મક્કા અને મદીનામાં નહીં આવે, બલકે બહાર મોત આવે. બત્તી ઠરી ગઈ, ઠારી નાખવામાં આવી છે, બત્તી બારી નાખજે દીકરા. આ મોત ક્યાં આવશે? આ મક્કા અને મદીનાથી બહાર મોત આવી જશે. બીજી નોંધ લઈ લીધા સલમાન. આ બસ વાક્ય પૂરું નહીં થાય, એનું કન્ટિન્યુ કાલે કરશું, શબે આશુ ઇન્શાલ્લાહ પૂરો કરીશ, પછી તમને નતીજા સુધી પહોંચાડી દઈશ ઇન્શાલ્લાહ. આ વાક્યો પૂરો સાંભળજો, મને યકીન છે જ્યારે આપણે ફૈ સુધી પહોંચશું સલમાનના વાક્યો સુધી, તમને ઘણી ચીજો એવી મળશે કે તમને એમ થશે કે ના, સલમાનનું ઈમાન આવું છે તો આપણે કઈ દરજામાં પહોંચી શકશું. હઝરત સલમાન તૈયારી કરીને જ્યારે મદાઈન તરફ જાય છે, હા મદાઈન તરફ, એકલા સલમાન કઈ પોસ્ટ ઉપર જાય છે? ગવર્નર, સરકારી નોકર, એ પણ આમ નોકર નહીં, ઓફિસર નહીં, ગવર્નર, મોટો પોસ્ટ, આખા મદાઈન નો જવાબદાર, એકલા, ના કોઈ લશ્કર, ના કોઈ સાથી, ના કોઈ સિપાહી, બસ નાની વલી આપણી ભાષામાં સકોશ હાઈ લાગ્યા. જ્યારે મદાઈન વાળાને પહેલાથી સંદેશો પહોંચી ગયો હતો કે હા તમારું ગવર્નર અહીંયાથી આવે છે, મદીનાથી અમે મોકલાવે છે, બધાએ મદીનાના ફોન્ટિયર ઉપર આપણી ભાષામાં ફૂલ લઈને ઊભા છે, બધાએ ફ્લાવર્સ લઈને કે અમારું ગવર્નર આવે છે, આપણે ગવર્નરનું વેલકમ કરશું, એને આપણે સ્વાગત કરશું. સલમાન આસ્તે આસ્તે જ્યારે દાખલ થાય છે, બુઢો સલમાન આસ્તે આસ્તે દાખલ થયા, બધાએ પૂછે છે ક્યાંથી આવો છો? ઓલા જે ઊભા હતા બધાએ મોટા મોટા ઓફિસરો સિપાહીઓ, ક્યાંથી આવો છો? કે મદીનાથી આવું છું. તમે મદીનાથી આવો છો, રસ્તામાં કોઈ લશ્કર દેખાડો, કોઈ થોડો માણસો, કઈ ગ્રુપ દેખાડો? તો કે કઈ નહીં, કોઈ નથી રસ્તામાં, મને આમ સફર કરીને હું પૂરો આવી ગયો છું. કે તમને રસ્તામાં કોઈ લશ્કર નથી મળ્યો? કે ના. કે હઝરત સલમાન પૂછે છે શું કામ તમને એ વાત કરવી છે, બધા લશ્કરની ગ્રુપની બધા આવે છે? તો કે તમને નથી ખબર, તમે જે ગામમાં દાખલ થાવ છો એ ગામનું ગવર્નર અમારી તરફ આવે છે, ગવર્નર અમારી તરફ આવે છે. સલમાન ગોરથી જોયા, આવે છે નહીં, આવી ગયો છે. આવે છે શું? અહીંયા ઊભો છે, તમારી સામે ઊભો છે. બધાએ તાજ્જુબમાં મણી ગયા, ગવર્નર આવી સાદગી હાલતમાં. સલમાન કહે છે તમને નથી ખબર, હું અલીનો સહાબી છું, હું અલીનો ચાહવા વાળો છું, હું ખિલાફત તરફથી નથી આવ્યો, હું અલી તરફથી આવ્યો છું. સલવાત પડજો મોહમ્મદ અને આલે મોહમ્મદ. અલ્લાહની હવાલે કરી દેવું, અલ્લાહની કોઈ સામે શિકાયત નથી કરવી. જે તું આપે છે પરવરદિગાર હું રાજી છું, જે તારા તરફથી મારા હકમાં લખેલું છે હું રાજી છું. શબે કદર ની અંદર બસ અહીંયાથી વાક્યો કન્ટિન્યુ છે. જ્યારે હઝરત સલમાન મદાઈન આવી ગયા પછી શું થયું? બે હજી કન્ડિશન બાકી છે, કાલે બયાન કરીશ, ફકત આ ફ્રાઝ ને પૂરો કરી દો અઝીઝો. અલ્લાહની બારગાહમાં ઇન્સાન પોતાને તફવીઝ કરી નાખે. તફવીઝ નો અર્થ શું છે? રાજી બરઝા ઇલાહી હોવું જોઈએ. ઇન્સાન બધી હાલતમાં અલ્લાહના અમરની સામે, કુરાન એના શબ્દોમાં કહે છે વઉફવ્વિઝુ અમરી ઇલલ્લાહ ઇન્નલ્લાહ બસીરુમ બિલઇબાદ. સુબહાની નમાઝમાં તમે જે તાકીબાત કરો છો, ઈ તાકીબાતની અંદર ઘણી દુઆઓ છે, બિસ્મિલ્લાહ વ બિલ્લાહ વ મિનલ્લાહ વ ફી સબીલિલ્લાહ. આ બધી દુઆઓ પડતા રહેજો, બિસ્મિલ્લાહ વ સલ્લલ્લાહુ અલા મુહમ્મદ. આ દુઆઓની અંદર તમે પડજો, આગળ તમને મળશે હસબી અલ્લાહ વ નિઅમલ વકીલ વ ઉફવ્વિઝુ અમરી ઇલલ્લાહ. આ બધી દુઆઓ શું ઇશારો કરે છે? ઇન્સાન અલ્લાહને પોતાની જાતને હવાલું કરી દે, પછી દુઃખ એનો દુઃખ નથી, સુખ એનો સુખ નથી, એ દુઃખ
اللہ طرف تھی، سکھ اللہ طرف تھی، زندگی اللہ طرف تھی۔ حضرت ابراہیم علیہ السلام کی بھاشا ماں ان صلاتی و نسکی و محیایا و مماتی للہ رب العالمین، اتھوا اپنے بھاشا ماں آپ نے جارے کوئی غم نہ سماچار آوے تو آپ نے پہلو فراز یہ کہتا ہوئے انا للہ، پچھی تو انا الیہ راجعون بدھے جاوانا چھے، پڑھا انا للہ۔ آ بوئے ناندھو لفظ چھے پن سمجھواما ایک ایوی دنیا چھے جینی اندر آپ نے جتلو گھرتا جائیے، جتلو آپ نے آما اونڈان ماں جائیے، انا للہ۔ اولاد اللہ طرف تھی، جاوانو چھے اللہ طرف، روزی اللہ طرف تھی، بدو جاوانو چھے اللہ طرف، اپنی پوزیشن اللہ طرف تھی، جاوانو چھے اللہ طرف، ایا سودی کے عزت اپنی حالت آج ہی سو تھے گی چھے خبر چھے، اگر خدا نہ خواستا کوئی مارو ہاتھ نہیں چومے، ہاں جوئیو آج مارو ہاتھ نہ تھی چوئیو، آج منے خراب لاگے چھے مارو ہاتھ کیم نہ چوئیو، کیم ماری عزت نہ کرو، اے مارو بھائیا اے مارو بھائی جان، عزت بندگان خدا نہیں کرے، آ عزت معمولی عزت چھے، اصل عزت سو چھے اللہ جنے عزت آپے چھے، اللہ جنے صاحب عزت بناوے چھے، وَتُو عِزُّ مَن تَشَا وَتُو ذِلُّ مَن تَشَا، عزت انسان نے اللہ طرف تھی مڑے انہیں عزت کہوائے، اتلے ہمیں کیے چھے جیاں ماتو جھکے ہی عزت نہ تھی، جیاں دل جھکے ہی عزت چھے، ماتو تو پیسہ تھی پن چھکاوی سکو پن دل کیاں جھکے چھے، دل کیا نمے چھے جہاں تفویض امر اللہ تھائے چھے، وافویز امر اللہ، اللہ نی بارگاہ ماں اپنے پوتا نے حوالے کری دیے، ایک حضرت اسماعیل پوتا نے رسول اینا باپا رسول نی سامنے تفویض کرے چھے، جارے حضرت ابراہیم آوی نے کہے چھے مارا لال سپنا ماں جو چھو کہ ہوں تارا گرا اوپر چھری پھیرو چھو، کوئی دکھرو بار تیر ورس نو، حضرت اسماعیل نی آج بار یا تیر ورس نی، حضرت اسماعیل نے سو کیے چھے حضرت ابراہیم تارا گرا اوپر چھوئی پھیرو چھو، پہلو دیوس بیجو دیوس تان دیوس سودی ایک سپنا جوئے چھے، حضرت ابراہیم حضرت اسماعیل نی سامنے سپنو بیان کرے چھے، حضرت اسماعیل کہے چھے بابا ففل، اے بابا تمہیں کر گزرو جی اللہ حکم دی تو چھے تمہیں انہا اوپر عمل کرو، ستجدونی انشاءاللہ من الصابرین، تمہیں جو سو کہ ہوں تمہارا ساتھ صبر کریس، آ ایک فرزند چھے جے صبر کروانی بات کرے چھے، ایک فرزند کربلا ماں چھے ایاں چھے صبر کروانی بات، حضرت امام حسین علی اکبر نا سامنے جوان دیکرو جوان بیٹا ایک سبق ایاں چھے، جوان فرزند نی سامنے بیسی نے باتو کرو، اولاد ساتھ بات چیت کرو، امام حسین امام چھے بدو جانے چھے پن امام حسین جوان اولاد نے سکھا رہے چھے کہ مارو دیکرو تو ہمیں 18 ورس نو تھائی گیو چھے، میں نے تنے دنیا سنبھار سکھاڑوانی چھے، آ دنیا بدو تنے سمجھاوانی چھے، ہوں تنے دنیا سمجھاوی نے جاؤں چھو، بیٹھا چھے کون ایک امام معصوم، ایک موٹو فرزند جے علی اکبر چھے، سید سجاد اینا تھی موٹا تھا پن امام نے خبر تھی کہ سید سجاد منصب امامت اوپر فائز تھا سے انے پچھی امام نے امامت مڑوانی چھے، پن علی اکبر نے امام حسین جیوی ریتے واچیت کرتا تھا، ایک تو شبیہ رسول ہتا انے حضرت علی اکبر نے بہت چاہتا تھا، حضرت امام حسین علی اکبر نے ایک فیرے کیے چھے رستہ منزل کربلا طرف جاتا جاتا، اے مارا لال علی اکبر میں نے تنے ایک بات کروی چھے، مارا دکرا علی اکبر کہے چھے بابا سو بات کروی چھے، مارا لال ہوں جو چھو کہ موت آپری پچھوارے پچھوارے آوے چھے، موت آپری پچھوارے پچھوارے چھے، علی اکبر بابا نے جوئی نے کہے چھے بابا ایک شبد نو منے جواب آپی دیو بابا، انے ایک فراز ماں منے جواب آپو، حسین کے چھے بول بیٹا سو چھے کہ بابا آپ نے سو حق اوپر چھو نے، علی اکبر آپ نے حق ساتھے چھو حق آپنا ساتھے چھے، پس علی اکبر اکلو سامڑی نکے چھے بابا پچھی سو موت تھی بیوانو چھے، آپ نے موت اوپر جا پڑے موت اوپر آپنا اوپر آ پڑے، بابا آپ نے موت طرف جاسو تجدونی انشاءاللہ من الشاکرین، بابا تمہیں جو سو آپ نے اللہ نہ
શુકર કરવા વાળા બંદા બનશું, શુકર કરશું પરવરદિગારનો. અઝીઝો આ મુસીબતો એવી મુસીબતો છે કે જ્યાં આપણે હઝરત અલી અકબરની વાત સાંભળે છે તો આપણને ખ્યાલ આવે છે યાર જવાન ફરઝંદ જવાન લાલ હુસૈન સાથે વાતું કરે છે, કોઈ આવીને ઇમામ હુસૈન સાથે એક સવાલ કરે છે. બસ આ એક ફ્રાસ સાંભળી લો અને પછી હું તમને કરબલા તરફ લઈ જાઉં. આ એક ફ્રાસ છે જેને તમે આ રિવાયતમાં વાંચશો તો તમને ખબર પડશે કે આ મુસીબતોમાં આ કેવી મુસીબત છે. મદીનામાં ઇમામ હુસૈન પાસે એક ઇન્સાન એક સહાબી આવીને કે છે મોલા મને એક સવાલ પૂછવું છે તમને. ઇમામ હુસૈન કે છે ફરમાઓ શું પૂછવું છે. મોલા એક બાપ માટે ખુશીનો સમય ક્યારે હોય છે, એક બાપ કોઈ વધારામાં વધારે ખુશ ક્યારે થાય છે. ઇમામ હુસૈન કે છે જ્યારે એનો નવજવાન ફરસંદ એના બાજુમાં ઊભો હોય તો બાપની છાતી ફૂલાઈ જાય છે. બાપની બાજુમાં નવજવાન ફરસંદ ઊભો હોય તો બાપની ખુશીનો ઠેકાણો નથી રહેતો, બાપ બહુ જ ખુશ થાય છે. પછી પૂછવા વાળો પૂછે છે મોલા એક બાપ માટે મુસીબતનો સમય ક્યારે હોય છે. ઇમામ હુસૈન કહે છે જ્યારે બાપના ખંભા ઉપર જવાનનો લાશ. એ પૂછવા વાળો સાહાબી તું હુસૈન થી સવાલ પૂછે છે કે બાપ માટે મુસીબતનો સમય ક્યારે છે. અરે અમારો જીવ કેવું જીવ હશે કે અમે અમારી ઔલાદ માટે જીવે છે અને ઈ બચ્ચાઓનો જનાઝો ઉપાડી ઉપાડીને ખૈમામાં લઈ આવે. અલ્લાહ તમારા જવાન ઔલાદોને સલામત રાખે. હું મિંબર ઉપરથી આજની રાત અલી અકબરનો વાસ્તો દઈને દુઆ કરું છું પરવરદિગાર તમારી ઔલાદની ખુશીઓ તમને જોવા નસીબ ફરમાવે. અલ્લાહ ઔલાદ મોટી નેમત છે અને ઔલાદની મોટી નેમત સાથે એને હસતા ફલતા જોવું એક મા બાપની ખુશી હોય છે. હુસૈન અલી અકબરને કરબલા સુધી લઈ આવ્યા. આશૂરની સુબહ હુસૈન પોતાના સહાબી અને મુઅઝ્ઝિન હજ્જાજ ઇબ્ને યુસુફને કહે છે એ ઇબ્ને યુસુફ હું તારા પાસે આજે વિનંતી કરું છું. તું મારો મુઅઝ્ઝિન છો પણ આજે હું તારા પાસે માંગણી કરું છું. સુબહે આશૂર મારો ફરઝંદ અલી અકબર અઝાન આપે. ઇબ્ને યુસુફ હજ્જાજ કહે છે મોલા મારી જરૂરત છે અલી અકબર અગર અઝાન દે ને હું પછી તમને કહું કે મને અઝાન દેવી છે, મને પણ લહેજે રસૂલ સાંભળવું છે, મને અલી અકબરની આવાજ સાંભળવી છે. ઇમામ હુસૈન અલી અકબરને બોલાવે છે મારા લાલ ફરઝંદ અલી અકબર તારા બાબા આ ગુરબતના આલમમાં ગુરબતના આલમમાં ગુરબતના તારા પાસે કઈ ખાહિશ કરી શકે છે. અલી અકબર જવાન ફરઝંદ હાથ જોડીને ઊભો છે બાબા તું હુકમ કર મારો બાબા મને હુકમ કર શું છે. ઇમામ હુસૈન કહે છે ફરઝંદ મને તારી આવાજ સાંભળવી છે. જા ગુલદસ્તે અઝાન ઉપર આજે તમે અઝાન આપો અલી અકબર તારી અઝાન સાંભળવી છે. અલી અકબર ગુલદસ્તે અઝાન ઉપર આવે છે. સુબહે આશૂર પહેલી આવાજ અલી અકબર ની આવાજ મેદાને કરબલામાં અલ્લાહ જઝાકુમ રબ્બુકુમ અજરુકુમ અલલ હુસૈન. અલી અકબર ની અઝાન ની આવાજ ઝૈનબ ના કાન માં પડે છે. ઝૈનબ તરફડી જાય છે યા રસૂલ અલ્લાહ એ નાના મને મદીના નબી કયો. અલી અકબર ની અઝાન સુબહે આશૂર હુસૈન ના હુકમ થી પૂરી થાય છે. બસ અઝીઝો આ અલી અકબર નો મકામ અને અઝમત છે. હુસૈન પોતાના લાલ છાતી થી લગાડે છે મારા લાલ તારો શુક્રિયા મને આજે મારા નાનાની યાદ તાજા થઈ ગઈ. એક પછી એક કરબલાના મેદાનમાં શહીદો જાય છે. બસ અઝીઝો મને જરા હઝરત અલી અકબર ની શહાદત બયાન કરવી છે. હવે બે રાતો રહી ગઈ છે. અગર આંખમાં આંસુ આવી જાય તો દુઆ કરો કે રૂમાલે ઝહરામાં આ મારા આંસુ શિફાત ના ઝરિયા બની જાય. એ બીબી ઝહરા અમે તમારા આઝાદોર છું, અમે હુસૈન ઉપર ગિરિયા કરવા વાળા છું, અમે અલી અકબર ની આઝાદારી
برپا کروا وارا چھو. بس عزیزو میدان کربلا ماں ایک پچھی ایک میدان ماں جائے چھے علی اکبر آوے چھے. اے بابا منے میدان ماں جاوانی رجا آپو بابا منے میدان ماں جاؤ چھے. امام حسین کے چھے لال علی اکبر مارا تھی ودارے حق تاری فوئی نو چھے تاری ماں نو چھے. جا مارا لال ماں پاسے تھی رجا لے لے فوئی پاسے تھی رجا مانگی لے. علی اکبر زینب نا خیمہ ماں آوے چھے لیلا بیٹھی چھے زینب ام کلثوم بدے بیٹھا چھے. علی اکبر جارے خیمہ ماں آوے چھے زینب جوئی نے ایک قد فراز کیے چھے. لال علی اکبر مجھے تو شادی کا ارمان تھا میرے لال میں نے ارمان ادھورے پیڑا ہوں. اے مارا لال زینب نی تمنا ادھوری رہی جس. حمید ابن مسلم کہے چھے علی اکبر جارے خیمہ تھی باہر نکرے چھے ایم لاگے چھے پردو اوبو تھائے چھے انے پرے چھے علی اکبر نے کوئی دامن پکڑی نے اندر ماں کھینچے چھے شاید سکینہ ہسے. اے بھائی علی اکبر اے مارو بھائی تو جائیس تو پچی سکینہ کنے بھائی کہیں نے پکار سے. علی اکبر آوے چھے امام حسین سامنے آوی نے اُبا رہی گیا. بس عزیزو ضعیف باپ جوان نے اجازت آپے چھے مارا لال بیس اون گھوڑا اوپر بیسی جا سر اوپر امامو لگاڑے چھے تلوار سجاوے چھے انے میدان طرف رخصت کرے چھے انے جیارے میدان طرف علی اکبر جائے چھے تو امام حسین کہے چھے مارا لال بس جاتا جاتا منے جو تو جاجے انے آستے آستے جاجے محلن محلا یبن الزہرا محلن محلا یبن الزہرا. آہستہ بیٹا علی اکبر آہستہ مارا لال. علی اکبر گھوڑو اوبو راکھے چھے جوئے چھے ضعیف باپ کمر اوپر ہاتھ راکھی نے پچھواڑے پچھواڑے آوے چھے. علی اکبر پوچھے چھے بابا منے تمے ہوں گھوڑا اوپر بے سائرا تمے منے میدان ماں موکلاویا تمے ماری پچھوارے سوکا ماؤ چھو. حسین ابن علی ایک کج فراز ماں پورو مسائے بیان کرے چھے مارا لال علی اکبر کاش تو صاحب اولاد ہوتا تنے خبر ہوت کے باپ نو جیو سو ہوئے چھے اولاد جارے تھوڑی دور جائے چھے باپ نا دل ما سو تکلیف ہوئے چھے. بس علی اکبر جا مارا لال خدا حافظ. علی اکبر میدان ما آوے چھے حسین ایک اونچی جگیا اوپر آوی نے اوبا رہی گیا جناب لیلہ خیمہ پاسے اوبی چھے میدان ما سو تھائے چھے جناب لیلہ جوئی نتی سکتا لیلہ لی نجر حسین نا چہرہ اوپر چھے لیلہ بی بی نے خبر چھے اگر مصیبت پر سے تو حسین نا چہرہ نا رنگ بدلائی جا سے جناب لیلہ تھوڑی وار پچھی سو جوئے چھے حسین نو چہرہ نو رنگ متغیر دھائے چھے. لیلہ پوچھے چھے آقا میرے بچے کی خیر تو ہے مارو دکرو خیریت تھی چھے. امام حسین کے چھے لیلہ خیمہ ما جا مارا نانا فرماوے چھے مارا آنی دعا اللہ اولاد نہ حق ماں جلدی قبول فرماوے چھے جا تارا دکرا ماتے دعا کر جے. لیلہ خیمہ ماں آوے چھے بی بیوں نے بھیگا کرے چھے انے بال پھر باہر فیلاوی نے ہاتھ اونچا کری نے کہے چھے اے یعقوب کو یوسف سے ملانے والے اے اسماعیل کو حاجرہ سے ملانے والے ایک پھر میں نے مارا علی اکبر نے زیارت کر. علی اکبر میدان ماں تھی پاچھا آوے چھے آخری ملاقات. بس عزیزو آ منظر بیان کری دو اوے بسائب آگڑ بیان نتی کری سکتو. علی اکبر میدان تھی پاچھا آئیوا پیاس بیان کری چکیا ہوے جارے میدان ماں جائے چھے تھوڑی وار پچھی ایک آواز آوے چھے یا ابتا علیکم انی سلام. اے بابا مارو سلام آخر کا
قبول فرماؤ حسین علی اکبر نی جارے آواز سامنے چھے حمید کیے چھے ہوں کربلا ماں حسین نے میدان میں گھڑی فیرے آوتا جویو چھو علی اکبر ماتے نہیں اینی مورا اس قاسم ماتے اونو محمد ماتے پیجا صحابیوں ماتے حسین میدان ماں آویا پن جارے علی اکبر آواز آپے چھے تو حسین میدان ماں کیم آئیوا تم نے خبر چھے حمید کیے چھے حسین جمین اوپر پڑتا تھا اُباتا تھا حسین کو دنیا با ایک باپ دوڑی رہی ہو چھے حسین ایک جواز آپے چھے اینا علی اینا علی حسین نے آنکھوں نے سامنے اندھار ہو چھے علی اکبر نے آواز آپے چھے مارا لال کیا چھو یا نجف نے علی نے آواز آپے چھے اے بابا ماری مدد واٹھے کر بس عزیزو جوان نہ لاشا اوپر حسین پہنچی گیا علی اکبر سو تکلیف چھے بیٹا چھاتی ماں نئے زانی انی چھے حسین پوتانو گھٹن زمین کربلا اوپر ٹکاوے چھے نئے زو جارے کھیچے چھے کلے جو باہر آوی کیوں حسین علی اکبر نے کہے چھے مارا لال مارا ست ایکھے باسو دی پہنچو چھے حسین جوان نی لاش حجی تو لاش نہ تھی جوان نے اپاری نے کھمبا اوپر راکی نے خیمہ طرف جائی رہیا چھے خیمہ باجو ما چھے علی اکبر اگڑائی لیے چھے حسین سمجھی گیا مارو لال دنیا تی ہائی دو گیا زمین اوپر لاشو راکی نے خیمہ طرف جوئی نے کہے چھے اے بنی آسد کے بچوں ضعیب باپ جوان و لاشو دتی اپاڑی سکتو خیمہ ما لاشو آوے چھے لیلہ جوئے چھے زینب جوئے چھے جوان و لاشو سینہ ما زخم چھے علی اکبر نا لاش اوپر بین تھائے چھے اے مارا لال علی اکبر امیدو ہمیں ختم تھئی گئی ماتم حسین یا